गुड मॉर्निंग फ्रेंड्स, हूँ अजय त्रिवेदी अने आजे आपणे धोरण 10 विषय विज्ञान मां चैप्टर 10 जोई रह्या छे। मित्रों, आ चैप्टर नी अंदर प्रकाश नुं परावर्तन अने वक्री पवन नी अंदर बोर्ड नी एग्जाम मां 2 मार्क्स अने 3 मार्क्स ना एग्जाम्पल पूछाय छे, जे मोटा भागना स्टूडेंट्स आ एग्जाम्पल एटेंड करता नथी, परंतु आ रोकड़िया मार्क्स छे अने आपणे पूरेपूरा मार्क्स बोर्ड मां मेळवाना छे। तो चलो शुरू करिए। आजे हूं तमने एक मोस्ट इम्पोर्टेंट एग्जाम्पल शीखवाडीश, तो बरोबर ध्यान आपजो। हवे आपणी रकम छे एक अंतरगोल लेंस, ध्यान आपजो। अहींया लेंस आपणो केवो छे? अंतरगोल लेंस। नी केंद्र लंबाई 20 सेंटीमीटर छे। અહીંયા આપણને કેન્દ્ર લંબાઈ આપેલી છે 20 સેન્ટીમીટર। વસ્તુને લેન્સ થી કેટલા અંતરે મૂકવાથી તેનું પ્રતિબિંબ, જોજો, પ્રતિબિંબ લેન્સ થી 10 સેન્ટીમીટર દૂર મળે છે। હવે બરોબર ધ્યાન આપો મિત્રો, શું કહે છે? એક અંતરગોળ લેન્સ ની કેન્દ્ર લંબાઈ 20 સેન્ટીમીટર છે। એટલે આપણને કેન્દ્ર લંબાઈ આપેલી છે, વસ્તુને લેન્સ થી કેટલા અંતરે મૂકવાથી, એટલે કે વસ્તુ અંતર આપણે શોધવાનું છે, અને પ્રતિબિંબ લેન્સ થી 10 સેન્ટીમીટર દૂર છે। તો હવે બરોબર ધ્યાન આપો, પ્રતિબિંબ અંતર આપેલું છે અને પછી શું કહે છે? લેન્સ દ્વારા મળતી મોટવણી, મોટવણી એટલે એમ શોધવાનું છે। તો મિત્રો, પહેલા સૌ પ્રથમ આપણે વસ્તુ અંતર શોધવાની છે, અને વસ્તુ અંતર શોધ્યા પછી આપણે મોટવણી શોધીશું। પણ વસ્તુ અંતર શોધવા માટે પહેલા લેન્સનું સૂત્રનો ઉપયોગ કરીશું। હવે આપણે પહેલા લેન્સનું સૂત્ર લખવું પડે। હવે જુઓ એમાં લેન્સનું સૂત્ર, ધ્યાન આપજો, આ તમને મોઢે આવડતું હોવું જોઈએ। લેન્સનું સૂત્ર, તો લેન્સનું સૂત્ર મિત્રો શું થશે? તો 1/b, ધ્યાન આપજો બરોબર, 1/b માઇનસ 1/u બરાબર 1/f થાય। શું થશે? 1/f, ધ્યાન આપજો, આ તમારું લેન્સનું સૂત્ર 1/b માઇનસ 1/u બરાબર 1/f। હવે તમને જે કિંમતો આપેલી છે એ આપણે લખી કાઢીએ। આપણને પહેલું v આપેલું છે, પ્રતિબિંબ અંતર, તો અહીંયા લખી કાઢીએ v બરાબર પ્રતિબિંબ અંતર આપેલું છે, અને પ્રતિબિંબ અંતર તમે અહીંયા બરોબર ધ્યાનથી જુઓ 10 સેન્ટીમીટર। પ્રતિબિંબનું અંતર કેટલું છે? 10 સેન્ટીમીટર। પરંતુ અંતરગોળ લેન્સ હોય તો માઇનસમાં લેવાનું, શેમાં લેવાનું? માઇનસ, એટલે અહીંયા 10 સેન્ટીમીટર છે એટલે કેટલા થાય? માઇનસ 10 સેન્ટીમીટર, ધ્યાન આપજો બરોબર। ત્યારબાદ આપણને બીજું શું આપેલી છે? કેન્દ્ર લંબાઈ, અને કેન્દ્ર લંબાઈ એટલે f આપેલી છે, કેન્દ્ર લંબાઈ, કેન્દ્ર લંબાઈ બરાબર આપણને કેટલી આપેલી છે? 20 સેન્ટીમીટર। કેટલી આપેલી છે મિત્રો? 20 સેન્ટીમીટર। પરંતુ અંતરગોળ લેન્સ છે, કેવો છે? અંતરગોળ લેન્સ, એટલે અહીંયા કેટલા લખીશું? માઇનસ 20 સેન્ટીમીટર, ક્લિયર। અને આપણે અહીંયા શું શોધવાનું છે? વસ્તુ અંતર શોધવાનું છે। કયું? વસ્તુ અંતર, એટલે u બરાબર વસ્તુ અંતર આપણે શોધીશું, બરોબર। ચાલો, હવે આ કિંમતો જે બધી આવી એ બધી કિંમતો આપણે લેન્સના સૂત્રમાં મૂકી દઈએ, તો આ જે કિંમતો છે એ કિંમતો આપણે આની અંદર મૂકી દઈએ, તો શું થશે? ચલો 1/
माइनस दस ओछा वन अपॉन यू एटले के वस्तु अंतर शोधवानुं छे अने वन अपॉन केन्द्र लंबाई आपेली छे माइनस बीस। हवे गणतरीमां आम इजी छे पण थोड़ुं ध्यान आपी दो। जो आ माइनस वन अपॉन यू छे अने पेली बाजू लई जाओ तो शुं थशे जो अहींया तो वन अपॉन माइनस दस बराबर वन अपॉन माइनस वीस। आ माइनस से पेली बाजू जाए तो प्लस वन अपॉन यू थाय। हवे जो आ माइनस वाळू पद छे एने आ बाजू लावी दो तो वन अपॉन माइनस दस। आ माइनस आ बाजू आवे एटले शुं थाय प्लस वन अपॉन केटला आवे वीस बराबर वन अपॉन यू। हवे आ प्लस वाला पद ने आगळ लखीए तो शू थाय वन अपॉन वीस अने माइनस वाळू पद छे वन अपॉन दस बराबर वन अपॉन यू। पदोनी अदला बदली पद आ प्लस वाळू आगळ माइनस वाळू पद पाछळ लख्युं। हवे आपणे शू करीशुं बराबर ध्यान आपजो के माटे आपणे अहीं वीस अने दस नो लसा केटलो लईए वीस अने बराबर वन अपॉन यू। चलो आ वीस अहीं पण गुणाई जाय अने अहीं पण गुणाय तो वीस वीस तो उड़ी गया। हवे दस दू केटला थाय वीस एटले अहीं बे आवे बे एका बे तो एक ओछा बे एका बे बराबर। हवे आपणे शुं करीशुं जुओ तो आ बन्नेनी बादबाकी करीए तो माइनस एक छेदमां वीस बराबर वन अपॉन यू। यू सेमां छे भागाकार आ बाजू जाए तो गुणाकार एटले आ यू गुण्या एक एटले माइनस यू बराबर वीस भागाकार मां छे आ बाजू लई लो वीस एका वीस माटे यू बराबर आ माइनस चिन्ह ने पेली बाजू लई लो तो अहीं केटला आवे माइनस वीस। एटले मित्रों आ जे आव्यु ए एक्चुअली शुं आव्यु वस्तु अंतर अने ए सेमा होय सेंटीमीटर मां। एटले आपणो पहेलो जवाब आवी गयो वस्तु अंतर माइनस वीस सेंटीमीटर आपणने मळ्युं। हवे आपणे शुं शोधवानुं छे मोटावणी जोजो। हवे आपणे मोटावणी शोधी काढीए ध्यान आपजो बराबर। હવે મોટવણીનું સૂત્ર તમને આવડતું હોવું જોઈએ તો મોટવણી m બરાબર h ડેશ અપોન h બરાબર v અપોન u આ એનું સૂત્ર છે કે મોટવણી m બરાબર h ડેશ અપોન h બરાબર v અપોન u આ યાદ રાખવાનું છે બરોબર। હવે એને બોક્સ બનાવી દઈએ અને આમાં જે કિંમતો આપેલી છે એ આપણે લખી કાઢીએ। આપણને અહીંયા v બરાબર આપેલું છે v એટલે પ્રતિબિંબ અંતર કહેવાય। હવે અહીંયા જુઓ પ્રતિબિંબ અંતર કેટલું છે 10 સેન્ટીમીટર તો આપણે અહીંયા લખી કાઢીએ v બરાબર પ્રતિબિંબ અંતર બરાબર જુઓ 10 સેન્ટીમીટર અને અંતર્ગોળ લેન્સ છે એટલે કેટલા આવે માઇનસ 10 સેન્ટીમીટર। ત્યારબાદ આપણને u u એટલે વસ્તુ અંતર જે તમે અહીંયા શોધી કાઢ્યું છે તો અહીંયા લખીએ u બરાબર વસ્તુ અંતર અને વસ્તુ અંતર આપણે શોધ્યું કેટલું આવ્યું મિત્રો માઇનસ 20 સેન્ટીમીટર। ચાલો થઈ ગયું ક્લિયર। હવે આ કિંમતો આપણે આની અંદર મૂકી દઈએ તો શું લખાય મોટવણી m બરાબર v અપોન u ક્લિયર। હવે આ સૂત્રની અંદર કિંમતો મૂકીએ તો મોટવણી m બરાબર માઇનસ 10 છેદમાં માઇનસ 20 બરાબર ચાલો માઇનસ માઇનસ શું થઈ જાય પ્લસ
અને 10 છેદમાં કેટલા આવે 20 મિંડે મિંડે ઉડી ગયા તો બરાબર કેટલા આવ્યા 1 છેદમાં 2 જવાબ આવ્યો હવે 1 ને 2 વડે ભાગો તો પોઈન્ટ માં આપણે જવાબ લખવો હોય તો કેટલો લખાય 0.5 લખાય કેટલો લખાય 0.5 એટલે આપણી મોટવણી અહીંયા કેટલી આવી કહેવાય 0.5 આવી એમ કહેવાય તો આ રીતે આપણો દાખલો અહીંયા પૂરો થયો પણ હવે વસ્તુનું સ્થાન લખવું પડે શું લખવું પડે વસ્તુનું સ્થાન આપણે અહીંયા નીચે લખી કાઢીએ ચાલો તો પહેલા લખીશું વસ્તુનું સ્થાન ઓકે તો વસ્તુ કઈ જગ્યાએ છે તો લેન્સની ડાબી બાજુએ અને અહીંયા આપણે આપેલું છે 20 સેન્ટીમીટર કેટલા સેન્ટીમીટર 20 સેન્ટીમીટર બરોબર તો ધ્યાન આપજો વસ્તુનું સ્થાન કઈ જગ્યાએ છે લેન્સની ડાબી બાજુએ 20 સેન્ટીમીટર અંતરે તો અહીંયા લખી આપણે લેન્સની ડાબી બાજુએ 20 સેમી અંતરે ક્લિયર ત્યાર પછી સેકન્ડમાં વસ્તુના સ્થાન પછી પ્રતિબિંબનો પ્રકાર લખવો પડે તો અહીંયા પ્રતિબિંબ અંતર્ગોળ લેન્સ હોય તો પ્રતિબિંબનો પ્રકાર હંમેશા કેવો હોય તો પ્રતિબિંબ આપણું અંતર્ગોળ લેન્સમાં હંમેશા એક તો આભાસી હોય અને બીજું એ કેવું હોય ચત્તું હોય ચત્તું એટલે સીધું જેવું હોય એવું જ બરોબર અને ત્યારબાદ પ્રતિબિંબનું કદ જેને આપણે પરિમાણ કહીએ છીએ શું કહીએ છીએ પ્રતિબિંબનું પરિમાણ તો આપણે અહીંયા લખીએ પ્રતિબિંબનું પરિમાણ ચાલો હવે પ્રતિબિંબનું પરિમાણ કેટલું થશે તો વસ્તુ કરતા નાનું પણ જુઓ કેટલું નાનું તો એક દૂતીયાંશ એક દૂતીયાંશ એટલે બીજા ભાગનું કહેવાય તો ધ્યાન રાખજો અહીંયા આપણે અંતર્ગોળ લેન્સમાં હંમેશા પ્રતિબિંબ વસ્તુ કરતા કેવું હોય નાનું હોય એટલે અહીંયા આપણે લખીએ વસ્તુ કરતા નાનું અને જો તમારે લખવું હોય તો આવું લખી શકાય અહીંયા એક દૂતીયાંશ એટલે બીજા ભાગનું અને જો એક તૃતીયાંશ આવ્યું હોય તો ત્રીજા ભાગનું લખાય ક્લિયર અને ત્યાર પછી છેલ્લું અહીંયા આપણે લખીશું મોટવણી અને મોટવણી એમ બરાબર કેટલી આવી મિત્રો પ્લસ 0.5 આવી છે તો આ મોટવણીનો જવાબ પણ આપણે લખી કાઢ્યો તો ખાસ ધ્યાન રાખજો કે કોઈ પણ દાખલામાં અંતર્ગોળ લેન્સનું હોય ત્યારે તમને લેન્સનું એક તો સૂત્ર આવડતું હોવું જોઈએ તે ઉપરાંત મોટવણીનું સૂત્ર આ બંને સૂત્રો તમને ખાસ આવડતા હોવા જોઈએ લેન્સનું સૂત્ર 1/v - 1/u બરાબર 1/f એમાં v ને પ્રતિબિંબ અંતર કહેવાય f કેન્દ્ર લંબાઈ અને u બરાબર વસ્તુ અંતર છે એ જ રીતે મોટવણીમાં વાત કરીએ તો મોટવણી m બરાબર h' / h બરાબર v/u એમાં v એ પ્રતિબિંબ અંતર અને u બરાબર વસ્તુ અંતર કહેવાય અને h' એટલે પ્રતિબિંબ ઊંચાઈ કહેવાય અને h એ વસ્તુની ઊંચાઈ કહેવાય યાદ રાખજો મિત્રો બરોબર ક્લિયર અને અંતર્ગોળ લેન્સ હોય તો પ્રતિબિંબ અંતર માઇનસ થાય અને કેન્દ્ર લંબાઈ પણ કેવી થાય ઋણ થાય યાદ રાખવાનું છે કે અંતર્ગોળ લેન્સ હોય તો અંતર્ગોળ લેન્સમાં પ્રતિબિંબ અંતર કેન્દ્ર લંબાઈ હંમેશા ઋણ હોય ક્લિયર આવડશે મિત્રો
तो नेक्स्ट वीडियो में पाचा नवा एक एक्जाम्पल साथ फरी मळीए त्यां सुधी तमारे आ आखो एक्जाम्पल नो वीडियो बरोबर ध्यान थी जोवानो छे एनो सूत्र तैयार करवाना छे अने साथे साथे आ आखो एक्जाम्पल जाते गणवानो छे तो फरी मळीए मित्रों गुड नाइट।